આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું તલ કોપરા ગોળની ક્રિસ્પી એન્ડ સોફ્ટ પાપડ ચિક્કી। બિલકુલ લાંબા સમય સુધી એકદમ ક્રિસ્પી રહેશે, મોઢામાં જતાં બિલકુલ પણ એ ફસાશે નહીં, ચવડ પણ નહીં થાય અને દાંતમાં પણ નહીં ચોટે। ઉપરથી બિલકુલ ક્રિસ્પી અને એકદમ ખાવામાં સોફ્ટ, લાંબા સમય સુધી આ જ ફોર્મમાં રહે એવી આજની આ ચિક્કી તૈયાર કરવાના છીએ। તો આ ઉત્તરાયણને સ્પેશિયલ બનાવવા માટે જરૂર આવી રેસીપી ટ્રાય કરજો। તો આજની રેસીપી શરૂ કરીએ। હેલો દોસ્તો, વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશિસ। આજની રેસીપી શરૂ કરતાં પહેલાં ફ્રેન્ડ્સ તમને એક રિક્વેસ્ટ છે કે વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો, જેથી આવી અવનવી અને ડિસન્ટ રેસીપી તમારા સુધી ઝડપથી મળતી રહે, બિલકુલ ફ્રી છે। તો આવી આજની ટેસ્ટી અને અવનવી ટિપ્સ સાથેની રેસીપી શરૂ કરીએ। જેના માટે મેં અહીંયા 1 કપ અને 100 ગ્રામ જેટલું ટોપરાનું છીણ લીધું છે અને 100 ગ્રામ કે 1 કપ જેટલા સફેદ તલ, એની સામે 200 ગ્રામ કે 2 વાટકી જેટલો સફેદ છીણેલો ગોળ। તમે અહીંયા કોઈ પણ પ્રકારનો ગોળ લઈ શકો છો, દેશી ગોળ પણ લઈ શકો છો। હવે આપણે અહીંયા મેજરમેન્ટ પરફેક્ટ લીધું છે, તો અહીંયા આપણે લીધેલા બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સને છોડી માત્ર તલને શેકવાના છે। તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 2 મિનિટ માટે તલને સતત ફેરવતા જશું અને શેકતા જશું। મિત્રો, ચિક્કી બનાવતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, એક તો મેજરમેન્ટ અને બીજું છે એક ગોળનો પાયો। તો આજે બધી જ ટિપ્સ સાથે આજનો વિડીયો હું તમારી સાથે શેર કરું છું, તો જરૂરથી ટ્રાય આ જ રીતે કરજો, તો તમારી ફર્સ્ટ ટ્રાયમાં રેસીપી જરાય ખરાબ નહીં થાય। તો હવે 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તલ શેકાઈ ગયા છે, તો હું પ્લેટમાં એને ટ્રાન્સફર કરી લઉં છું, જેથી એ ઝડપથી ઠંડા થઈ જાય। અને હવે આ તલને સાઈડ પર રાખી એ જ પેનની અંદર આપણે ગોળનો પાયો કરવા માટે 1 ચમચી જેટલું ઘી નાખશું। અહીંયા આપણે ચિક્કીમાં ઘી એટલા માટે નાખીએ છીએ કે લાંબા સમય સુધી ચિક્કીમાં શાઇનિંગ પણ રહેશે અને ચિક્કી ખાવામાં સોફ્ટ બનશે। તમે અહીંયા તેલનો ઉપયોગ કે કોઈ પણ પ્રકારના ઘીનો ઉપયોગ પણ કરી શકો છો। સાથે 2 કપ જેટલો જે ગોળ લીધો છે છીણીને એ આમાં નાખું છું। જનરલી આપણે 1 કપ જેટલા તલ હોય તો 1 કપ ગોળ લઈએ છીએ, પરંતુ સાથે આપણે 1 કપ નારિયેળનો ભૂકો છે એટલા માટે 2 કપ જેટલો ગોળ છે। મતલબ 1 કપ ગોળ તો 1 કપ તલ અને 1 કપ ગોળ તો 1 કપ નારિયેળનો ભૂકો। તો આ રીતે હવે ગોળને બરાબર રીતે ઓગાળશું અને અત્યારે ગેસની ફ્લેમ ટોટલી ધીમી જ રાખશું। જો હાઈ ગેસની ફ્લેમ હશે તો ગોળ બળી જશે અને કલર પણ એનો ડાર્ક થઈ જશે, કલર થોડો કડવો પણ થઈ જશે। આ જ રીતે ધીમી ધીમી આંચ પર ગોળ તમારો ફૂલવા ના લાગે ત્યાં સુધી એને ચલાવવાનું છે। હવે ઓલમોસ્ટ આપણો ગોળ ફૂલવા લાગ્યો છે, તો આ રીતે ચેક કરીએ। 1 વાટકીમાં થોડું પાણી લઈ અને થોડા ગોળના આમાં ટીપા કે ડ્રોપ્સ નાખશું અને એને 10 સેકન્ડ માટે ઠંડુ થવા દેશું। ઠંડુ થાય ત્યારે પણ આપણે ગોળને સતત ચલાવવાનો જ છે, નહીં તો ગોળ છે એ બળી જશે। 10 સેકન્ડ પછી આ રીતે ગોળને ચેક કરવાનું। જો ગોળ તૂટવા લાગે તો સમજવાનું પાયો પાકો થઈ ગયો છે, પરંતુ હજુ આ ગોળ આપણો ખેંચાઈ રહ્યો છે, તો હજુ આપણે આને 1 મિનિટ માટે એકદમ ધીમી ગેસની ફ્લેમ પર ચલાવશું। ગોળનો પાયો કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાની હું તમારી સાથે આ ટિપ્સ શેર કરું છું, તો તમારી એકદમ ક્રિસ્પી પાપડ જેવી સરસ અને સુપર સોફ્ટ ચિક્કી તૈયાર થશે। ફરી 1 મિનિટ પછી આ જ રીતે પાણીમાં થોડા ગોળના ડ્રોપ્સ હું નાખું છું અને 15 થી 20 સેકન્ડ માટે એને ઠંડા થવા દઉં છું। 15 સેકન્ડ પછી આ રીતે ચેક કરવાનું કે ગોળ તૂટી રહ્યો છે કે નહીં। બિલકુલ પરફેક્ટ ગોળ હવે તૂટી રહ્યો છે, એનો મતલબ ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે। જો આ રીતે ના સમજાય તો તમારે ગોળને થોડો મોઢામાં નાખવાનો અને દાંતમાં એ ના ચોટે તો સમજવાનો એ તૈયાર થઈ ગયો છે। તો હવે હું અહીંયા 1 ચપટી જેટલા કુકિંગ સોડા નાખું છું। કુકિંગ સોડા નાખવાથી લાંબા સમય સુધી આ ચિક્કીની સેલ્ફ લાઈફ પણ વધી જશે અને બીજું એ કે એકદમ ખાવામાં સુપર સોફ્ટ આપણી ચિક્કી રહેશે। તો એટલા માટે અને જેવું આપણે સોડા આમાં નાખશું કે ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દેશું અને બંધ ગેસની ફ્લેમ પર આને આપણે બરાબર મિક્સ કરી અને ફટાફટ આમાં તલ અને ટોપરાનું છીણ નાખી બધું ફટાફટ મિક્સ કરી લેશું। હવે આપણે આગળની પ્રોસેસ ખૂબ જ ઝડપથી કરવાની છે મિત્રો। જો આ મિશ્રણ જરા પણ ઠંડુ થઈ જશે તો તમે એકદમ પાતળું એવું પાપડ જેવી ચિક્કીને વણી નહીં શકો, તો ઝડપથી આને મિક્સ કરવાનું છે અને તમે કોઈ પ્લેટફોર્મ કે પ્લેટ પર એકદમ પાપડ જેવી ચિક્કી બનાવવા માટે કોઈ પણ એક વસ્તુને તેલથી કે ઘીથી ગ્રીસ કરી લો
હું તમને રિકમેન્ડેડ કરું છું કે તમે તેલથી જ એને ગ્રીઝ કરજો, જેથી આસાનીથી ચીકીને ડિમોલ્ડ પણ કરી શકાય. તો મેં પ્લેટફોર્મને તેલથી ગ્રીઝ કરી લીધું છે. અને હવે જેવડી સાઇઝમાં પાપડ તૈયાર કરવો હોય એટલું આપણે આમાં તલનું જે તલ કોપરાનું મિશ્રણ છે એને લઈ લેશું. બિલકુલ આ રીતે એને ગોળ ગોળ શેપ આપી દેશું. અને ઝડપથી એને ફેલાવવા માટે કરશાનો ઉપયોગ કરું છું. તમે અહીંયા મેશરનો પણ ઉપયોગ કરી શકો છો અને કોઈ વાટકો પણ આ રીતે થપથપાવી શકો છો, તો એકદમ ઝડપથી એ ફેલાઈ જશે. અને હવે વેલણ પણ હું તેલથી ગ્રીઝ કરી અને એકદમ ઝડપથી એને ફટાફટ વણી લઉં છું. બિલકુલ આ રીતે શેપ આપતા જશું અને ફટાફટ એને વણતા જશું, તો જ એ પાપડ જેવું પાતળું થશે. નહીં તો એ જેમ જેમ ઠંડુ થતું જશે એમ જામવા લાગશે. આપણે આ ગરમ ગરમ હોય ત્યારે જ વણવાનું. ઉપરથી જો ઈચ્છા હોય તો તમે ડ્રાયફ્રૂટ અથવા તો પિસ્તા કે જે તમારી ઈચ્છા હોય એને સ્પ્રિંકલ કરીને પણ તમે વણી શકો છો, જેથી થોડો એટ્રેક્ટિવ લુક પણ આવે. તો હું અહીંયા પિસ્તાને છંટકાવ કરીને ફરીથી એને દબાવી દઉં છું આ રીતે. તો આ રીતે તમે બધા જ પાપડને તૈયાર કરી શકો છો. છે ને બિલકુલ પાતળો પાપડ. તો હવે આગળનો પાપડ પણ તૈયાર કરી લઈએ. અને આ રીતે પાપડ બનાવતા બનાવતા છેલ્લે તો તમારું મિશ્રણ થોડું કડક થઈ જાય તો એકાદ મિનિટ માટે ગેસ ચાલુ કરી અને ગરમ કરી લેવું. તો એ મિશ્રણ તમારું ગરમ થશે તો ફરીથી એ એકદમ લૂઝ થઈ જશે. કડક હશે તો આ રીતે મેં થોડું એકાદ મિનિટ માટે ગરમ કર્યું છે, કેમ કે લાસ્ટ મેં જે છેલ્લો પાપડ બનાવ્યો ત્યારે ઠંડીના કારણે એ થોડું કડક થવા લાગ્યું હતું. તો એકાદ મિનિટ માટે એને ગેસ ફ્લેમ પર રાખ્યું તો ફટાફટ મારો એ પાપડ પણ એકદમ પાતળો તૈયાર થઈ ગયો. તો આ રીતે મેં આટલા મિશ્રણમાંથી 4 મીડિયમ સાઇઝના પાપડ તૈયાર કરેલા છે, બિલકુલ પાતળા એવા. અને હવે આ પાપડને આપણે 10 મિનિટ માટે આ જ ફોર્મમાં ઠંડા થવા માટે રાખવાના છે. અહીંયા આપણે 100 ગ્રામ ટોપરું, 100 ગ્રામ તલ અને 200 ગ્રામ ગોળ, 400 ગ્રામના મેજરમેન્ટથી 400 ગ્રામ જેટલી ચીકી તૈયાર થઈ છે. આ રીતે મેં મેજરમેન્ટ પણ આપેલું છે. અને હવે 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને બિલકુલ આપણા પાપડ છે સુકાઈ ગયા છે. જેમ જેમ એ સુકાશે એમ જ એ ક્રિસ્પી થશે. જ્યારે ગરમ હશે ત્યારે બિલકુલ ક્રિસ્પી નહીં લાગે. તો આને હું આ રીતે તોડીને તમને બતાવું છું કે બિલકુલ એ પાતળી ફોર્મ છે અને એકદમ ક્રિસ્પી છે અને આસાનીથી તૂટી રહ્યું છે. એનો મતલબ ક્રિસ્પી પણ છે અને સાથે સોફ્ટ પણ. તો આવી સુપર સોફ્ટ એન્ડ ક્રિસ્પી આ ઉત્તરાયણને સ્પેશિયલ બનાવવા માટે તમે તલ કોપરાના પાપડની રેસીપી જરૂર ટ્રાય કરજો. અને જો કરો તો મને કોમેન્ટમાં તમારા ફીડબેક જરૂરથી શેર કરજો. બહુ જ જલ્દી મળીશું આવી જ એક ટેસ્ટી એન્ડ ડિલિશિયસ રેસીપીને લઈને. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.